ગ્રેડ 1 સબ્જેક્ટ ગુજરાતી. અગાઉના વિડિયોમાં આપણે કયો કક્કો શીખ્યા હતા? તો કને એક માત્ર કે અને કને બે માત્ર કઈ વાળો કક્કો આપણે શીખ્યા હતા, એના શબ્દો પણ આપણે વાંચ્યા હતા. હવે આજે આપણે શીખવાના છે કને કાનો અને માત્ર કો વાળો કક્કો આપણે શીખવાના છે. શું કહેવાય? કને કાનો અને માત્ર હોય તો શું બોલીએ છીએ આપણે? કો. તો કો વાળો કક્કો આપણે શીખીશું. તો ચલો તો અહીંયા લખીએ, કને કાનો અને માત્ર કો, ખને કાનો અને માત્ર ખો, ગને કાનો અને માત્ર ગો, બીજા ગને કાનો અને માત્ર ઘો, ચને કાનો અને માત્ર જો, છને કાનો અને માત્ર છો, જને કાનો અને માત્ર જો, બીજા જને કાનો અને માત્ર જો, ટને કાનો અને માત્ર ટો, ઠને કાનો અને માત્ર ઠો, ડને કાનો અને માત્ર ડો, ડને કાનો અને માત્ર ડો, અણને કાનો અને માત્ર અણો, તને કાનો અને માત્ર તો, થને કાનો અને માત્ર થો, દને કાનો અને માત્ર દો, ધને કાનો અને માત્ર ધો, નને કાનો અને માત્ર નો, પને કાનો અને માત્ર પો, ફોને કાનો અને માત્ર ફો, બને કાનો અને માત્ર બો, બને કાનો અને માત્ર ગો, મને કાનો અને માત્ર મો, યને કાનો અને માત્ર યો, રને કાનો ને માત્ર રો, લને કાનો ને માત્ર લો, વને કાનો અને માત્ર વો, શને કાનો ને માત્ર શો. આ શરણાઈનો શ છે. હવે બીજો ષટ્કોણનો શ, એને પણ કાનો ને માત્ર શો. ત્રીજો શ છે સસલાનો, એને પણ કાને અને માત્ર શો. હને કાનો ને માત્ર હો, અળને કાનો ને માત્ર અળો, ક્ષને કાનો ને માત્ર ક્ષો, જ્ઞને કાનો અને માત્ર જ્ઞો. તો આ આપણે કાનો અને ઉપર માત્ર વાળો એટલે કે કો વાળો કક્કો લખ્યો. તો બોલીશું કો, ખો, ગો, ગો, ચો, છો, જો, જો, ટો, ઠો, ડો, ડો, અણો, તો, થો, દો, ધો, નો, પો, ફો, બો, બો, મો, યો, રો, લો, વો, શો, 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 હો, અળો, શો અને જ્ઞો. તો આ કાનો અને માત્ર વાળો આપણે કક્કો શીખ્યા. હવે આપણે શબ્દો વાંચીશું અને વાક્યો વાંચીશું. તો પહેલા બે અક્ષર વાળા શબ્દ છે. મને કાનો અને માત્ર મો, નને કાનો ના મો ના, બને કાનો અને માત્ર બો ર,
ચને કાનોને માત્ર જો ર મને કાનોને માત્ર મો ર હવે ત્રણ અક્ષર વાળા શબ્દ વાંચીશું કને કાનોને માત્ર કો મ લ શબ્દ બને કોમલ મને કાનોને માત્ર મો ગ રને કાનોને માત્ર રો મગરો તને કાનોને માત્ર ટો પ લને લીધેલી ટોપલી ખને કાનો ખા ટ લને કાનોને માત્ર લો ખાટલો હવે ચાર અક્ષર વાળા શબ્દ છે બ મ ર ડને કાનોને માત્ર બમરડો સને કાનોને માત્ર સો દને કાનો દા ગર સદાગર ખને રસ્વે ખી સ કને કાનોને માત્ર કો લને દીર્ઘેલી ખિસકોલી કને કાનોને માત્ર કો થ મને દીર્ઘે મી ર કોથમી હવે વાક્ય વાંચીશું અને કાનો આ ર તને દીર્ઘે તી પને કાનો પા વ ડને કાનોને માત્ર ડો લને કાનો લા વ આરતી પાવડો લા આવું વાક્ય બને છે આગળનું જને કાનો જા ન કને દીર્ઘે કી ગને કાનોને માત્ર ગો ડને કાનોને માત્ર ડો અને કાનો આ પ જાળકી ઘોડો આ મને કાનોને માત્ર મો નને રસ્વે ની કને કાનો કા પને કાનો પા પડ કને કાનો કા મોનિકા પાપડ ખા તો આ આપણે કાનો અને માત્ર વાળો કક્કો લખ્યો એના શબ્દો અને વાક્યો પણ વાંચ્યા હવે આગળ આપણે જોઈશું કને કાનો અને બે માત્ર કૌ વાળો કક્કો આપણે શીખીશું શું છે કને કાનો અને ઉપર બે માત્ર છે તો શું બોલાય કૌ તો એ કૌ વાળો કક્કો આપણે અહીંયા લખીશું કને કાનો અને બે માત્ર કૌ ખને કાનો ને બે માત્ર ખૌ ગને કાનો ને બે માત્ર ગૌ બીજા ગને કાનો ને બે માત્ર ગૌ ચને કાનો ને બે માત્ર ચૌ છને કાનો ને બે માત્ર છૌ જને કાનો ને બે માત્ર જૌ બીજા જને કાનો ને બે માત્ર જૌ ટને કાનો ને બે માત્ર ટૌ ઠને કાનો ને બે માત્ર ઠૌ ડને કાનો ને બે માત્ર ડૌ ડને કાનો ને બે માત્ર ઢૌ અણને કાનો ને બે માત્ર અણૌ તને કાનો ને બે માત્ર તૌ થને કાનો ને બે માત્ર થૌ દને કાનો ને બે માત્ર દૌ ધને કાનો ને બે માત્ર દૌ નને કાનો ને બે માત્ર નૌ પને કાનો ને બે માત્ર પૌ ફને કાનો ને બે માત્ર ફૌ બને કાનો ને બે માત્ર બૌ બને કાનો ને બે માત્ર બૌ મને કાનો ને બે માત્ર મૌ યને કાનો ને બે માત્ર યૌ રને કાનો ને બે માત્ર રૌ લને કાનો ને બે માત્ર લૌ વને કાનો ને બે માત્ર વૌ શને કાનો ને બે માત્ર શૌ બીજા શને કાનો ને બે માત્ર શૌ ત્રીજા શને કાનો ને બે માત્ર શૌ હને કાનો ને બે માત્ર હૌ અળને કાનો ને બે માત્ર અળૌ ક્ષને કાનો ને બે માત્ર ક્ષૌ જ્ઞને કાનો ને બે માત્ર જ્ઞૌ તો આ આપણે કૌ વાળો કક્કો શીખ્યા કઈ રીતે બોલાય કૌ ખૌ ગૌ ગૌ ચૌ છૌ
જવ જવ ટવ ઠવ ડવ ડવ અણવ તવ થો દો દવ દો નો પૌ ફો બૌ પૌ મૌ ઔ રવ લવ વવ શવ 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 હવ અળવ શવ અને ગિણવ. તો આ આપણે કક્કો શીખ્યા. હવે આપણે એના શબ્દો વાંચીશું ને વાક્યો. તો અહીંયા લખ્યું છે સને કાનો ને બે માત્ર શૌર, ગને કાનો ને બે માત્ર ઘઉં, રને દીર્ઘે રી, નને કાનો ને બે માત્ર નૌ, કને કાનો કા નૌકા, મને કાનો ને બે માત્ર મૌ, નને કાનો ના મૌન. હવે ત્રણ અક્ષર વાળા શબ્દો વાંચીશું. ગને કાનો ને બે માત્ર ઘઉં ત મ, મને કાનો ને બે માત્ર મૌ લ, મને દીધે વી મલવી, ગને કાનો ને બે માત્ર ગૌ, શને કાનો શા, અળને કાનો અળ ગૌશાળા, ગને કાનો ને બે માત્ર ગૌ, મને કાનો મા, તને કાનો તા ગૌ માતા. હવે ચાર અક્ષર વાળા શબ્દ. નને કાનો ને બે માત્ર નવ, કને કાનો કા પ, તને દીધે તી નૌકાપતિ, ગને કાનો ને બે માત્ર ગૌ અણ, સને એક માત્ર સે, મને કાનો બા ગૌણ સેવા, નને કાનો ને બે માત્ર નવ જ, બની કાનો વાન નવજવાન, કને કાનો ને બે માત્ર ગૌ, તને દીધો તું હલ કૌતૂહલ. હવે આપણે વાક્ય વાંચીશું. કને કાનો ને બે માત્ર ગૌ, શને દીધે શીક, ગને કાનો ને બે માત્ર ગૌ, શને એક માત્ર શે, બને કાનો વા ક, રને એક માત્ર રે, છને એક માત્ર છે, કૌશિક ગૌ સેવા કરે છે. સને કાનો ને બે માત્ર સૌ ર ભ, અને કાનો ને બે માત્ર ઔ શ દ, અને કાનો આપ, અને એક માત્ર પે, છને એક માત્ર છે, સૌરભ ઔષધ આપે છે. સને કાનો ને બે માત્ર સૌ, મને દીધે મી લ, નને કાનો ને બે માત્ર નૌ, કને કાનો કા ચ, લને કાનો લા, અને એક માત્ર વે, છને એક માત્ર છે, સૌમિલ નૌકા ચલાવે છે. તો અહીંયા આપણે કોવાળો કક્કો અને કૌવાળો કક્કો આપણે શીખ્યા. તો તમારે તમારી નોટબુકની અંદર લખવાનું છે. થેન્ક યુ.